जय श्री राम। श्री मनोकामना सिद्ध हनुमानजी मंदिर महुआ आज रोज तारीख 26/3/2025 रोज बटुक भोजन राखेल है। बटुक भोजन द्वारका थी आमंत्रण रेस्टोरंट वाला हिरेनभाई करावे छे। हर्षदराय मुकुंदराय जोशी चौथी पूर्णतिथि निमित्ते हिरेनभाई बटुक भोजन करावे छे तथा तेमना पिता ने श्रद्धांजलि पाठवे छे। जय सिया राम, जय द्वारकाधीश। जय सिया राम। આનો ફોટો પડીને મેં કીધું આ છોકરી ગાયબ સીધી છે આ હંતરી ભલે બોલતા કરે બેડ દર્શન हालो बेटा हालो लाइन में उभा रहो। આજનું બટુક ભોજન દ્વારકાથી જય દ્વારકાધીશ આમંત્રણ રેસ્ટોરન્ટ વાળા હિરેનભાઈ તરફથી બટુક ભોજન રાખેલ છે। જય દ્વારકાધીશ, જય સિયારામ। આજ રોજ તારીખ 26/3/2025 રોજ દ્વારકાથી બટુક ભોજન આવેલ છે। દ્વારકાથી હિરેનભાઈ આમંત્રણ રેસ્ટોરન્ટ વાળા એમના પપ્પા હર્ષદરાય મુકુંદરાય જોશીની ચોથી પુણ્યતિથિ નિમિત્તે બટુક ભોજન કરાવે છે। જય દ્વારકાધીશ। બેટા એ બેટા ચાલો ને હાલો બેટા હાલો બેટા હાલો હાલતા રહેજો।
જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બેટા લાઈનમાં